નમસ્તે દોસ્તો, આજે આપણે દામોદર કુંડની મુલાકાત લેવાના છીએ, જે જૂનાગઢના ભવનાથ તળેટીમાં આવેલું છે. તમે અહીંયા એન્ટ્રી કરશો તો તમને નરસિંહ મહેતાની ખૂબસૂરત મૂર્તિ જોવા મળી જશે અને અહીંયા એક મંદિર પણ આવેલું છે. આ કુંડમાં એવું માનવામાં છે કે લોકો પોતાની અસ્થિઓ અહીંયા વિસર્જન કરે તો એને મોક્ષ મળી જતો હોય છે. સામે તમે જોયા છો જે મંદિર, જે રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે અહીંયા, એ પણ બહુ ખૂબસૂરત મંદિર છે. તો તમે અહીંયા આવો તો આ મંદિરને વિઝિટ કરવાનું ના ભૂલતા. અંદર ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અલાઉ નથી, એટલે આપણે અંદર વિડીયો ઉતારતા નથી. આ કુંડમાં લોકો અસ્થિઓનું વિસર્જન તેમજ પોતાના પિતૃઓનું પિંડદાન પણ અહીંયા કરતા હોય છે. અહીંયા એવું માનવામાં આવે છે કે અસ્થિનું વિસર્જન કરતાં જ એ અસ્થિ પાણી સ્વરૂપે બની જતી હોય છે. અહીંયા ગંગા, જમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીઓનો વાસ પણ છે. તો દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો કે હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય.